પ્રાથમિક શાળા હજરપુરાની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે વધુ એક કાર્ડ ગેમ જોઈશું કે જે આપણને કિટમાં કાર્ડ મળેલા છે એનો ઉપયોગ કરીને આપણે રમી શકીએ। તો એના માટે સૌથી પહેલાં આપ આપના વર્ગના વિદ્યાર્થીઓને જૂથમાં વહેંચી શકો છો। જૂથમાં 4 કે તેથી વધુ વિદ્યાર્થી હોઈ શકે છે। એક વિદ્યાર્થીને આપણે ગ્રુપનો લીડર બનાવીશું કે જે ગેમ વિદ્યાર્થીઓને રમાડશે। તો આપણે આ ગેમ રમવાની શરૂ કરીએ। વિદ્યાર્થીઓ પાસે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે બધા પાસે એમની નોટબુક્સ અને પેન્સિલ હોય। નોટબુક લઈ લો બેટા। હવે જે વિદ્યાર્થી ગ્રુપનો લીડર છે તે એક કાર્ડ વિદ્યાર્થીઓને બતાવશે અને વિદ્યાર્થીઓ એ કાર્ડ જોઈ અને તરત જ એમની નોટબુકમાં એ કાર્ડનો જે આલ્ફાબેટ છે તે લખી લેશે। બીજું લે બેટા। કાર્ડને થોડી ક્ષણ માટે જ વિદ્યાર્થીની સામે મૂકવાનું છે જેથી વિદ્યાર્થીની યાદશક્તિ વધે અને એ આલ્ફાબેટને કેપિટલ અને સ્મોલ લેટર્સ બંનેમાં લખતા શીખે। આ ગેમ રમવાથી વિદ્યાર્થીની આલ્ફાબેટ્સની ઓળખ ખૂબ દ્રઢ થઈ જાય છે। તો આપને આ ગેમ કેવી લાગી તે જરૂરથી નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેશો। આ જ રીતની અવનવી ગેમ્સ લઈને અમે આવતા રહીશું। જો આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અવનવા પ્રોજેક્ટ્સ અને પ્રવૃત્તિઓ જોતા રહો।